હેલો એવરીવન, વેલકમ ટુ અવર લર્ન વિથ એસકે ચેનલ. તો હવે આપણે લર્ન કરવા જઈ રહ્યા છીએ ક્વેશ્ચન નંબર 3, જે છે રાઇટ અ શોર્ટ નોટ ઓન સ્ટ્રક્ચર ઓફ C++ પ્રોગ્રામ. તો આ ક્વેશ્ચનને આપણે જરાય પણ લેટ કર્યા વગર ચલો હવે લર્ન કરીએ. તો આપણો ક્વેશ્ચન નંબર 3 છે રાઇટ અ શોર્ટ નોટ ઓન સ્ટ્રક્ચર ઓફ C++ પ્રોગ્રામ. તો ફ્રેન્ડ, આ ક્વેશ્ચન પણ ઇમ્પોર્ટન્ટ જ છે. આ ક્વેશ્ચન 9 અથવા તો 8 માર્ક્સની અંદર પૂછાય છે. તો ફ્રેન્ડ્સ, આ ક્વેશ્ચનને આપણે ધ્યાનથી લર્ન કરીએ અને આપણી પાસે એટલી પૂરતી કન્ટેન્ટ હોવી જોઈએ કે 8 અથવા તો 9 માર્ક્સની અંદર આ ક્વેશ્ચન પૂછાઈ શકે એટલી. તો ચલો ફ્રેન્ડ્સ, હવે જોઈએ તેનો આન્સર. તો ફર્સ્ટ ઓફ ઓલ જોઈએ ઇન્ટ્રોડક્શન. અ સિક્વન્સ ઓફ સ્ટેટમેન્ટ્સ આર કોલ્ડ સ્ટ્રક્ચર. એટલે કે જે કાંઈ પણ સ્ટેટમેન્ટની જે સિક્વન્સ છે એને આપણે સ્ટ્રક્ચર કહીએ છીએ. અ C++ પ્રોગ્રામ સ્ટ્રક્ચર ડિવાઇડેડ ઇન્ટુ વેરિયસ સેશન સચ એઝ ઇન્ક્લુડ ફાઇલ, ક્લાસ ડિક્લેરેશન, મેમ્બર ફંક્શન ડેફિનેશન અને મેઇન ફંક્શન. એટલે કે જે C++ પ્રોગ્રામ છે એ 4 પાર્ટની અંદર ડિવાઈડ થાય છે, જે છે ઇન્ક્લુડ ફાઇલ્સ, ક્લાસ ડિક્લેરેશન, મેમ્બર ફંક્શન ડેફિનેશન અને મેઇન ફંક્શન. તો ચલો ફ્રેન્ડ્સ, આપણે જોઈએ ફર્સ્ટ છે ઇન્ક્લુડ ફાઇલ નેક્સ્ટ સ્લાઇડની અંદર. તો ફર્સ્ટ ઓફ ઓલ છે ઇન્ક્લુડ ફાઇલ. સિમિલર ટુ C++ program are also dependent on certain header file. એટલે કે ઇન્ક્લુડ ફાઇલ છે એ સિમિલર ટુ C એન્ડ C++. એટલે કે C લેંગ્વેજ અને C++ પ્રોગ્રામિંગની અંદર જે કાંઈ હેડર ફાઇલ છે એ અમુક હેડર ફાઇલ છે એ સેમ જ આવતી હોય. જેમ કે એક્ઝામ્પલ તરીકે આ છે conio.h અને stdio.h. એ ફાઇલ છે એ C લેંગ્વેજની અંદર પણ યુઝ થતી અને C++ પ્રોગ્રામિંગની અંદર પણ યુઝ થાય છે. નેક્સ્ટ પોઈન્ટ જોઈએ. અ ફાઇલ વિચ ઇઝ ઓલરેડી કમ્પાઇલ ઇટ ડઝ નોટ નીડ ટુ રીકમ્પાઇલ બટ જસ્ટ નીડ લિંક ઇટ ઇઝ કોલ્ડ હેડર ફાઇલ. એટલે કે ફાઇલ છે એ ઓલરેડી, એટલે કે ઇન્ક્લુડ જે ફાઇલ છે એ ઓલરેડી કમ્પાઇલ થયેલી હોય છે અને તે લાઇબ્રેરીની અંદર હોય છે. આ જે ફાઇલ છે એને ફરીવાર રીકમ્પાઇલ કરવાની જરૂર રહેતી નથી. માત્ર ને માત્ર આપણે તેને ખાલી લિંક જ કરવાની હોય છે ગ્લોબલી. એક્ઝામ્પલ તરીકે ફર્સ્ટ આપણે લખીશું હેશટેગ ઇન્ક્લુડ iostream.h, પછી હેશટેગ ઇન્ક્લુડ conio.h અને હેશટેગ ઇન્ક્લુડ stdio.h. એવી રીતે એ ફાઇલને પ્રોગ્રામની અંદર ફર્સ્ટ આપણે રાઇટ કરી દઈશું, એટલે કે તે ફાઇલ છે લિંક થઈ જશે. નેક્સ્ટ પોઈન્ટ જોઈએ ફ્રેન્ડ્સ આપણે. એક્સટેન્શન ઓફ હેડર ફાઇલ ઇઝ .h, જે આપણે એક્ઝામ્પલની અંદર જોઈ શકીએ છીએ iostream.h. આપણે એક્ઝામ્પલ જોઈએ ઇન્ક્લુડ ફાઇલની અંદર. ફોર એક્ઝામ્પલ ઇન્ક્લુડ iostream.h, હેશટેગ ઇન્ક્લુડ conio.h, હેશટેગ ઇન્ક્લુડ stdio.h. આ છે ઇન્ક્લુડ ફાઇલના એક્ઝામ્પલ. નેક્સ્ટ જોઈએ આપણે ફ્રેન્ડ્સ નેક્સ્ટ સ્લાઇડની અંદર ક્લાસ ડિક્લેરેશન. સો ક્લાસ ડિક્લેરેશન. ક્લાસ ઇઝ અ ગ્રુપ ઓફ ડેટા મેમ્બર એન્ડ મેમ્બર ફંક્શન. એટલે કે ક્લાસ છે એ ગ્રુપ છે ડેટા મેમ્બરનું અને મેમ્બર ફંક્શનનું. આગળની સ્લાઇડની અંદર આપણે જોઈશું કે ડેટા મેમ્બર શું છે અને મેમ્બર ફંક્શન શું છે. નેક્સ્ટ પોઈન્ટ જોઈએ ફ્રેન્ડ્સ આપણે. ડેટા મેમ્બર એન્ડ મેમ્બર ફંક્શન શુડ બી ડિફાઇન ઓર ડિક્લેર ઇનસાઇડ ધ એક્સેસ સ્પેસિફાયર સચ એઝ પબ્લિક, પ્રાઇવેટ એન્ડ પ્રોટેક્ટેડ. એટલે કે જે ડેટા મેમ્બર અને મેમ્બર ફંક્શન છે એ ડિફાઇન કરવામાં આવે છે કોઈ પણ વિઝિબિલિટી મોડની અંદર. ક્લાસની અંદર 3 વિઝિબિલિટી મોડ છે, પબ્લિક, પ્રાઇવેટ અને પ્રોટેક્ટેડ. જો તમે પબ્લિકની અંદર ડિક્લેરેશન કરો તો તે પબ્લિકલી રહેશે, પ્રાઇવેટ અને પ્રોટેક્ટેડ. આ 3 તેના એક્સેસ સ્પેસિફાયર છે ક્લાસ ડિક્લેરેશનની અંદર. નેક્સ્ટ પોઈન્ટ જોઈએ. ડિફોલ્ટ એક્સેસ સ્પેસિફાયર ઇઝ અ પ્રાઇવેટ. એટલે કે જ્યારે આપણે વિઝિબિલિટી મોડ છે એ ડિક્લેર નથી કરતા ત્યારે તે બાય ડિફોલ્ટ છે પ્રાઇવેટ જ રહેશે.
એવરી મેમ્બર સેપરેટ બાય કોમા, એટલે કે બધા જ મેમ્બર છે એ સેપરેટ એટલે કે કોમા ઓપરેટરથી સેપરેટ રહેશે. નેક્સ્ટ પોઈન્ટ જોઈએ. ઇટ કન્ઝિસ્ટ ફંક્શન ડિક્લેરેશન ઓર ફંક્શન ડેફિનેશન ઓર બોથ, એટલે કે જે ક્લાસ ડિક્લેરેશન છે એ ફંક્શન ડિક્લેરેશન હોય, ફંક્શન ડેફિનેશન હોય અથવા તો બંને હોય તેને કન્ઝિસ્ટ કરે છે. નેક્સ્ટ પોઈન્ટ જોઈએ આપણે ફ્રેન્ડ્સ નેક્સ્ટ સ્લાઇડની અંદર. જે પોઈન્ટ છે ક્લાસ ડિક્લેરેશન મસ્ટ બી ઇન્ક્લોઝડ વિથ કર્લી બ્રેસીસ એન્ડ ટર્મિનેટેડ વિથ સેમિકોલન, એટલે કે જે ક્લાસ ડિક્લેરેશન છે એ ક્લોઝ થાય છે કર્લી બ્રેસીસથી અને ટર્મિનેટેડ વિથ સેમિકોલન, એટલે કે જે એન્ડ છે અહીંયા આપણે એક્ઝામ્પલમાં જોઈ શકીએ છીએ એ સેમિકોલનથી તે ટર્મિનેટેડ થાય છે. આપણે ફ્રેન્ડ્સ સિન્ટેક્સ જોઈએ ક્લાસ ડિક્લેરેશનની. તો સિન્ટેક્સ છે ક્લાસ નેમ. હિયર વી કેન રાઇટ ધ ક્લાસ નેમ એન્ડ એક્સેસ સ્પેસિફાયર આપણે લખીશું પબ્લિક હોય, પ્રાઇવેટ હોય અથવા પ્રોટેક્ટેડ, ત્રણમાંથી કોઈ પણ એક. અને આ છે ડેટા મેમ્બર અને મેમ્બર ફંક્શન, જે આપણે અગાઉ કીધું હતું કે આપણે સિન્ટેક્સની અંદર જોઈશું. આપણે એક્ઝામ્પલની અંદર પણ સમજીશું કે ડેટા મેમ્બર શું છે અને મેમ્બર ફંક્શન શું છે. તો ચલો ફ્રેન્ડ્સ હવે આપણે જોઈએ એક્ઝામ્પલ. સિન્ટેક્સ જોઈએ હવે આપણે જોઈશું એક્ઝામ્પલ નેક્સ્ટ સ્લાઇડની અંદર. તો એક્ઝામ્પલ છે હિયર ક્લાસ સ્ટુડન્ટ છે એક ક્લાસ છે. આ ઇન્ટીજર રોલ નંબર એન્ડ કેરેક્ટર નેમ આ છે તે છે ડેટા મેમ્બર છે. શું છે? ડેટા મેમ્બર. અને આ છે એક્સેસ સ્પેસિફાયર જે છે પબ્લિક વિઝિબિલિટી મોડની અંદર આ છે મેમ્બર ફંક્શન. આ વોઇડ ગેટ અને વોઇડ પુટ છે એ છે મેમ્બર ફંક્શન. અને આ ટર્મિનેટેડ વિથ સેમિકોલન એન્ડ આ એક્ઝામ્પલ છે ક્લાસ ડિક્લેરેશનનું અંદર. આપણે જોઈએ નેક્સ્ટ પોઈન્ટ નેક્સ્ટ સ્લાઇડની અંદર, જે છે મેમ્બર ફંક્શન ડેફિનેશન. A function declare or define inside the class is called member function, એટલે કે જે ફંક્શન હોય છે એ ડિફાઇન થાય ક્લાસની અંદર તો તેને મેમ્બર ફંક્શન કહેવાય છે. જે આપણે એક્ઝામ્પલમાં જોઈશું ઇન ધ સાઇઝ ઓફ ફંક્શન ઇઝ અ સ્મોલ ધેન ઇટ ઇઝ ડિફાઇન્ડ ઇનસાઇડ ધ ક્લાસ. Function size is larger than it declared inside the class, but definition of the function should be outside the class with the help of class and scope resolution operator. આ આપણે જે પોઈન્ટ છે એને આપણે એક્ઝામ્પલ થ્રુ સમજીએ નેક્સ્ટ સ્લાઇડની અંદર. તો ફ્રેન્ડ્સ આપણે કીધું હતું ઓલા પોઈન્ટની અંદર એવું સમજવામાં આવ્યું છે કે જ્યારે ફંક્શન છે એ સ્મોલ હોય, એક્ઝામ્પલ તરીકે આ ફંક્શન છે એ સ્મોલ છે તો આ ડિક્લેર કરવામાં આવ્યું છે ઇનસાઇડ ધ ક્લાસ, એટલે કે આ ક્લાસની અંદર આ ફંક્શનને ડિક્લેર કરવામાં આવ્યું છે. બટ જ્યારે આ ફંક્શન છે વોઇડ ગેટ પછી હિયર વી કેન રાઇટ ધ સેમિકોલન, આ ફંક્શન છે એ આપણે આઉટસાઇડ ધ ક્લાસ લખીશું બિકોઝ આ ફંક્શન છે એ લાર્જર છે. એટલા માટે જો ફ્રેન્ડ્સ આ ફંક્શન છે લાર્જર ન હોય તો બી આપણે ક્લાસની આઉટસાઇડ આપણે લખી શકીએ છીએ વિથ ધ હેલ્પ ઓફ સેમિકોલન એન્ડ ક્લાસ. વિથ ધ હેલ્પ ઓફ સેમિકોલન એન્ડ ક્લાસ આપણે જોઈએ કેવી રીતે આપણે લખી શકીએ. ફર્સ્ટ ઓફ ઓલ વી કેન રાઇટ ધીસ એક્ઝામ્પલ એન્ડ ધેન આઉટસાઇડ ધ ક્લાસ વી કેન રાઇટ વોઇડ ગેટ ફંક્શન. તો જોઈએ આપણે નેક્સ્ટ સ્લાઇડની અંદર આપણે કેવી રીતે લખીશું. ફર્સ્ટ ઓફ ઓલ વોઇડ જે એક ડેટા ટાઈપ છે કીવર્ડ કહી શકાય અને સ્ટુડન્ટ છે સ્ટુડન્ટ નામનો ક્લાસ છે અને હિયર વી કેન રાઇટ સ્કોપ રિઝોલ્યુશન ઓપરેટર. સ્કોપ રિઝોલ્યુશન ઓપરેટર ઇઝ એક્સેસ ધ ગેટ ફંક્શન. ગેટ ફંક્શન છે એક ક્લાસનું જે ફંક્શન છે, જો એ ફંક્શન લાર્જર હોય તો તેને આપણે ક્લાસની આઉટસાઇડ લખી શકીએ આવી રીતે વોઇડ સ્ટુડન્ટ સ્કોપ રિઝોલ્યુશન ઓપરેટર અને ગેટ ફંક્શન. તો જોઈએ આપણે તેનું એક્ઝામ્પલ. સી આઉટ એન્ટર રોલ નંબર, સી ઇન રોલ નંબર. આ છે સી લેંગ્વેજની અંદર આપણે જેવી રીતે પ્રિન્ટએફ અને સ્કેનએફ કરાવતા એવી જ રીતે
C++ની અંદર સી આઉટ અને સી ઇનનો યુઝ થાય છે કોઈ પણ સેન્ટેક્સને પ્રિન્ટ કરાવવા માટે અને તેને સ્કેન કરાવવા માટે. સી આઉટ એન્ટર ધ નેમ, સી ઇન નેમ. અને નેક્સ્ટ જોઈએ આપણે ફ્રેન્ડ્સ મેમ્બર ફંક્શન, જે મેઇન ફંક્શન, જે લાસ્ટ પોઈન્ટ છે. મેઇન function is a heart of C++ program because every execution start from here. એટલે કે મેઇન ફંક્શન છે એ C++ પ્રોગ્રામનું હાર્ટ કહી શકાય, બિકોઝ કોઈ પણ ફંક્શન છે એ મેઇન ફંક્શન વિના બનતું જ નથી. એટલા માટે મેઇન ફંક્શન છે એ C++ પ્રોગ્રામનું હાર્ટ કહી શકાય. નેક્સ્ટ પોઈન્ટ જોઈએ આપણે નેક્સ્ટ સ્લાઇડની અંદર. It is also known as user-defined function. It is enclosed with opening and closing curly braces. એટલે કે મેઇન ફંક્શન છે એ ઓપનિંગ અને ક્લોઝિંગ કરલી બ્રેસીસની અંદર જ લખવામાં આવે છે. નેક્સ્ટ પોઈન્ટ જોઈએ. The compiler executed all interaction which enclosed in opening and closing curly braces. This part is also known as body of main function. એટલે કે કમ્પાઇલર છે એક્ઝિક્યુશન કરે ઓલ ધ ઇન્ટરેક્શન વિચ ઇન્ક્લોઝડ ઇન, એટલે કે જે આપણે એક્ઝામ્પલની અંદર પણ સમજીશું. મેઇન ફંક્શનની અંદર જે કરલી બ્રેસીસ છે એની અંદર જે કાંઈ પણ ડેફિનેશન લખવામાં આવે છે ઓપનિંગ અને ક્લોઝિંગ કરલી બ્રેસીસની અંદર, એને મેઇન બોડી કહેવાય છે મેઇન ફંક્શનની. નેક્સ્ટ પોઈન્ટ જોઈએ. When once the interaction as function call is executed, control is transferred to the function definition. After that compile of function, it returns to the main function. એટલે કે જ્યારે છે એ ફંક્શન છે એ એક્ઝિક્યુટ થશે ત્યારે કંટ્રોલ છે એ ટ્રાન્સફર થઈ જશે ફંક્શન ડેફિનેશન પર, અને ફંક્શન ડેફિનેશન કમ્પાઇલ થઈને ફંક્શન છે એ રિટર્ન્સ થશે મેઇન ફંક્શનની અંદર. આપણે આને વધારે એક્ઝામ્પલ થ્રુ સમજીએ નેક્સ્ટ સ્લાઇડની અંદર. ફોર એક્ઝામ્પલ વોઇડ મેઇન, આ એક વોઇડ મેઇન ફંક્શન છે જેની અંદર સ્ટુડન્ટ છે એ એક ક્લાસ છે અને એસ છે એ એક ઓબ્જેક્ટ છે. ઓબ્જેક્ટ ક્લાસ સ્ટુડન્ટનો એક ઓબ્જેક્ટ છે એસ. એટલે કે આપણે કોઈ પણ ફંક્શનને એક્સેસ કરીશું ઓબ્જેક્ટ થ્રુ. એક્ઝામ્પલ તરીકે આપણે સમજીએ એસ ડોટ ગેટ, એટલે કે એસ છે એ એક ઓબ્જેક્ટ છે જે એક્સેસ કરશે ગેટ ફંક્શનને. અને નેક્સ્ટ છે એસ ડોટ પુટ ફંક્શન, જેને પણ આપણે ક્લાસ સ્ટુડન્ટ છે એનો ઓબ્જેક્ટ છે એસ, એના થ્રુ આપણે પુટ ફંક્શનને એક્સેસ કરીશું. સો ફ્રેન્ડ્સ આ ક્વેશ્ચનની જે પીડીએફ છે એ તમે ડિસ્ક્રિપ્શનની બોક્સની અંદરથી ડાઉનલોડ કરી શકો છો. અને હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર, જે છે ટોકન ઓફ C++ પ્રોગ્રામ એન્ડ એક્સપ્લેન ટાઈપ્સ ઓફ ટોકન. તો આપણે જોઈશું નેક્સ્ટ વિડીયોની અંદર.